સમાચારોના અંતે વાત કરીએ તો સુરતમાં તિરુપતિ સાડીના માલિક આનંદ નવલ સુરેખા સુરતના આભવા ગામથી પરત ફરતા હતા ત્યારે અજાણ્યા ટ્રકે તેમને ટક્કર મારી દેતા ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું હતું। સુરત તિરુપતિ સાડીના માલિક આનંદ નવલ સુરેખા સુરતના આભવા ગામથી પરત ફરતા હતા ત્યારે અજાણ્યા ટ્રક ચાલકે તેમને ઉડાવી દેતા ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું। ત્યારે ટ્રક ચાલક ડ્રાઈવર નાસી છૂટ્યો હતો। આ બનાવ આભવા ગામ નજીક સિદ્ધિવિનાયક મંદિર પાસે બન્યો હતો। અરવિંદ રાઠોડ સાથે CN24 ન્યૂઝ સુરત।